મોરબી જિલ્લાના માળિયા મિયાણાના સરવડ ગામે ઉમિયા ગરબી મંડળ દ્વારા ગામમાં સમસ્ત નવરાત્રીના પ્રાચીન રાસ ગરબાનું ઉત્સાહભેર ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માળિયા મિયાણાના સરવડ ગામે ઉમિયા ગરબી મંડળ દ્વારા ગામ સમસ્ત નવરાત્રીમાં પ્રાચીન રાસ ગરબાનું ઉત્સાહભેર ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં અર્વાચીન યુગમાં વર્ષોથી જૂની ભારતીય સંસ્કૃતિની રૂઢિ મુજબ નવરાત્રીના રાસ ગરબા પૂરા થયા બાદ માં અંબેની આરતી ઉતારવા માટે આજે પણ પૈસાની બોલી બોલાય છે, જેમાં આખરી બોલી બોલનાર દ્વારા આરતી ઉતારવામાં આવે છે. તેમજ આજે પણ સરવડ ગામે બાળાઓની સાથે સાથે યુવાનો અને વૃદ્ધો પ્રાચીન ગરબે રમી મા શક્તિની આરાધના સાથે ભારતીય સંસ્કૃતિ જાળવી રાખવામાં આવે છે. તેમજ નવરાત્રીના 9 દિવસ સુધી આખું ગામ સાથે હળીમળીને દરરોજ અલગ અલગ નાસ્તાની મજા માણે છે. તેમજ બાળાઓ દ્વારા નવા નવા પ્રાચીન અભિનય રાસ રજૂ કરતા કલાના દર્શન થાય છે. આમ અર્વાચીન યુગમાં પ્રાચીન રાસ ગરબા સાથે ભારતીય સંસ્કૃતિ જાળવી રાખવા સરવડ ગામે ઉમિયા ગરબી મંડળ દ્વારા પ્રયાસ કરવામાં આવે છે. સરવડ ગામ દ્વારા અને સરવડ ઉમિયા ગરબી મંડળ દ્વારા એક માનવી આરાધના માટે નવ મોરતાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. 15 દિવસ અગાઉ આ ગામના યુવાનો દ્વારા જુદી જુદી રીતના શણગાર સજી અને ગામની રોશની વધે અને રોનક વધે તે માટે એક આ નવ મોરતાનું આરાધના માની કરીએ છીએ. સાથોસાથ ગામની એકતા જળવાઈ રહે અને ગામની નાની બાળાઓ દ્વારા રાસ ગરબાનું એક સરસ મજાના જુદા જુદા રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ માતાજીની આરતીના પણ ચઢાવા કરી અને માતાજીની આરતી ઉતારવામાં આવે છે અને ગામના તમામ વડીલો બાળકો માતાઓ બહેનો દ્વારા એક આ 9 દિવસ માટે માતાજીની આરાધના કરી અને એક વિશેષ આનંદ ગામ લે છે. સાથે અમારા સરપંચશ્રી પણ આ સહયોગમાં અમને ખૂબ ભાગીદાર મદદ કરે છે અને ગામના તમામ યુવાનોને એક પ્રકારનો અનોખો રસ છે આ માતાજીના 9 નોરતાની અમે આરાધના કરીએ છીએ. કેમેરામેન ગોપાલ ઠાકોર સાથે રજાક બુખારી, લાઈવ ગુજરાત ન્યૂઝ, મોરબી.